જાતિના દાખલા કઢાવવા માટે મસ્ત મોટી લાઈનું છે તે બહુમાળી ભવન ખાતે જોવા મળી રહી છે. કલેક્ટર તંત્રની ઘોર બેદરકારીને કારણે આ લાઈનનો ભોગ વિદ્યાર્થીઓ બની રહ્યા છે. સવારે 7 વાગ્યાથી વિદ્યાર્થીઓ આવી રહ્યા છે, કારણ કે જાતિના દાખલા કઢાવવા માટે વિદ્યાર્થીઓની મસ્ત મોટો ઘસારો જોવા મળી રહ્યો છે. 4 ઝોનમાં જેટના અલગ પહેલાં વ્યવસ્થા હતી તે વ્યવસ્થા બંધ કરીને અહીંયા માત્ર એક જ જગ્યાએ વ્યવસ્થા કરવામાં આવતા જે માહોલ છે તે સજાયો છે. આ દ્રશ્યો છે કે જેટના વિદ્યાર્થીઓ પણ મુશ્કેલમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આ દ્રશ્યો છે કે જે પરિવાર છે તેમની સાથે વાત કરશું. કેટલા વાગ્યાના લાઈનમાં ઊભા છો? 8 વાગ્યાના. અઘરી છે બહુ, આવી સ્થિતિ હોવી જોઈએ નહીં એ આ સમય કે જ્યારે આટલી ગરમી હોય, 42-43 તાપમાન હોય ને આવા છોકરા બધા હેરાન થતા હોય, એ વસ્તુ હોવી જોઈએ નહીં આમાં. બેન શું કહેશો, કેટલા વાગ્યાના લાઈનમાં ઊભા? 8 વાગ્યાના ઊભા છીએ. બહુ ગંભીર છે અને આટલો ટાઈમ નો લાગવો જોઈએ. અન્ય પણ કામ? હા, તોય અમે અહીંયા લાઈનમાં ઊભા છીએ. છેલ્લા 3-4 દિવસથી ધક્કા ખાઈએ છીએ. 3-4 દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. તે આ દ્રશ્યો છે કે જેટના અત્યારે લોકોની મુશ્કેલીમાં ભારે વધારો છે તે થયો છે. જાતિના દાખલા કઢાવવા માટે લાંબી ભીડ છે તે જોવા મળી રહી છે. જે ભાઈ છે તમે શું કહેશો, કેટલા વાગ્યાથી અહીંયા લાઈનમાં ઊભા છો, કેવી મુશ્કેલીનો સામનો તો બહુ જોરદાર કરવો પડે છે. આવા ગરમી 42 ડિગ્રીમાં? હા, 42. કોઈ વ્યવસ્થા જ નહીં, કોઈ જાતની વ્યવસ્થા નહીં. એમ આજે તો આ તમે બધા પત્રકારો મિત્રો આવ્યા છો એટલે થોડું કામ આમ ફટાફટ થાય છે એમ. બાકી તો બહુ ધીમી ગતિથી થાય. આ લોકોને હું મેક્સિમમ બારી અત્યારે વધારવી જોઈએ એમ. અત્યારે બધા જ વિદ્યાર્થીને જરૂર હોય તો થોડાક અધિકારીઓને વધારે બેસાડી અને થોડીક બારીઓ વધારવી જોઈએ આ લોકોને. બહેનો પણ છે તેમની સાથે વાત કરશું. બેટા કેટલા વાગ્યાથી લાઈનમાં ઊભા છો, કેવી સ્થિતિ? અમે સવારે 8 વાગ્યાથી લાઈનમાં ઊભા છીએ પણ હજી સુધી કઈ વારો આવ્યો નથી. આવી રીતે આવી વ્યવસ્થા ન હોવી જોઈએ, કારણ કે વ્યવસ્થા તો એક તો જો બેસવાની વ્યવસ્થા નથી ને ફોર્મ બહુ મોડા સ્વીકારે છે ને આ લોકોને કામ થોડુંક ઝડપથી કરવું જોઈએ તેથી વિદ્યાર્થીઓને કોઈ આવી ગરમીની મુશ્કેલી ના પડે ને એ લોકોને હવે સમય પણ વધારવો જોઈએ પોતાનો ને બધી ટૂંકમાં વ્યવસ્થા કરવી જોઈએ. આ દ્રશ્યો છે કે સરકારી બાબુઓની બેદરકારીને કારણે આ સ્થિતિ છે તે સર્જાય છે. વહેલી સવારથી લોકો છે તે લાઈનોમાં ઊભા રહેતા જોવા મળી રહ્યા છે અને અત્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનો છે તે અત્યારે સમગ્ર બાબતને લઈને વહેલી સવારથી રજૂઆત કરી રહ્યા છે, છતાં પણ તેઓનો ક્યાંક આ જે સમયનો નિરાકરણ છે તે નથી આવ્યું, પ્રશ્નનું નિરાકરણ નથી આવ્યું. ત્યારે બહુમાળી ભવન ખાતે જાતિના દાખલા કઢાવવા માટે મસ્ત મોટી લાઈનો છે તે જોવા મળી રહી છે. કેમેરામેન જુનેદ સાથે સની મેયર, વી ટીવી ન્યૂઝ, રાજકોટ.